હલો, હું જયેન્દ્રભાઈ ઠક્કર જે રિયલ એસ્ટેટ કંપનીમાં જોડાયેલો છું છેલ્લા 12 વર્ષથી. મારી બે કંપનીઓ છે, બાલાજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જેડી ઇન્ફ્રાસ્પેસ પ્રાઇવેટ લિમિટેડ. અમે મોસ્ટલી પ્લોટિંગની સ્કીમો અને બંગલાની સ્કીમો કરતા હોઈએ છીએ સિટીથી આઉટસ્કટની અંદર. અત્યાર સુધીમાં 20,000થી પણ ક્લાયન્ટ વધુ અમારી જોડે છે. અમે જ્યારે આ ડેટા નોટ કરીને જે સોફ્ટવેર હતું જે પહેલાં યુઝ નહોતા કરતા, ત્યારે અમારો ડેટા અને અમે ઘણી બધી પેપરની અંદર જાહેરાત, સોશિયલ મીડિયા એમ અલગ માધ્યમથી ઘણી બધી જાહેરાતો આપતા હતા, પણ એના ડેટા જે પ્રમાણે અમારી જોડે સચવાવા જોઈતા હતા તે સચવાતા નહોતા. પણ એક મિત્રના રેફરન્સથી મયુરભાઈની કંપનીમાં અમે ડેટા નોટ કરીને બનાવ્યું સોફ્ટવેર. તો અત્યારે છેલ્લા 12 મહિનાથી અમારું ખૂબ સરળ કામ થઈ ગયું. જે 10 વ્યક્તિ કરતા હતા કામ, એ અત્યારે 2 જ વ્યક્તિ કરી શકે છે. આ સોફ્ટવેર આવ્યા પછી અમારા જે એમ્પ્લોય છે તો એમને જે મેન્યુઅલી ડેટા મેનેજ કરવો પડતો હતો એ પણ એમને કરવો નથી પડતો. અમે પણ એની ઉપર ધ્યાન રાખી શકીએ છીએ. એનાથી અમને રિમાઇન્ડર અને એની અંદર જે બુકિંગની તારીખ હોય છે એ પણ એ લોકો મેન્યુઅલી જે પ્રમાણે ટાઈમ ના સેટ થતો તો આની અંદર એ લોકો તરત કરી શકે છે. અને આ સોફ્ટવેર આવ્યા પછી જે અમારા એમ્પ્લોઈઝ અને સેલ્સ પાર્ટનરો છે તો એ લોકોને પણ પહેલાં જે મેં વાત કરી રીતે મેન્યુઅલી ઘણું બધું એમને 1 કલાક જેટલો સમય ફાળવવો પડતો હતો, પણ એ સમય એટલો ફાળવતા નથી. હવે એ પોતે એની અંદરથી મેનેજ કરી લે છે. અને અત્યારે 30થી 35 જણા અત્યારે આ સોફ્ટવેર અમારું વાપરી રહ્યા છે. અને મેં જેમ પહેલાં કીધું કે અમે ઘણી બધી મહેનતથી જે ડેટા પહેલાં મેનેજ નહોતા કરી શકતા એ હવે બહુ સરળતાથી અમે એક ડેટાબેઝ આખો બનાવી શકીએ છીએ. મિત્રો, આ ડેટા નોટ સોફ્ટવેર હું છેલ્લા 1 વર્ષથી વાપરું છું. મારી રિયલ એસ્ટેટ કંપનીમાં આનાથી ઘણો બધો ફાયદો થયો છે. હું ઘણા બધા જે રિયલ એસ્ટેટની અંદર કામ કરતા હોય મિત્રોને સજેસ્ટ કરું છું કે જો ભવિષ્યની અંદર આપને આપનો ડેટા વ્યવસ્થિત સાચવવો હોય, જે ડેટા આપણે ઘણી બધી મહેનતથી અને ઘણા બધા રૂપિયા ખર્ચીને લાવતા હોઈએ છીએ, તો આ ડેટા નોટ તમે 100% વાપરજો. મને પણ ફાયદો થયો છે, આપને પણ ફાયદો થશે.